નમસ્કાર મિત્રો, હું છું હિતેશ. આપની સાથે માઇક્રોસોફ્ટ ટીમ કઈ રીતે ઇન્સ્ટોલ કરવી અને તેના યુઝરનેમ અને પાસવર્ડ કઈ રીતે એન્ટર કરવો તેનો એક નાનકડો વિડીયો આપની સાથે શેર કરવા માંગુ છું. આપ આ નાનકડો વિડીયો નિહાળો. તમારા મોબાઈલનું પ્લે સ્ટોર ઓપન કરો. સર્ચ બારમાં માઇક્રોસોફ્ટ ટીમ્સ લખો. MICROSOFT સ્પેસ TEAMS. માઇક્રોસોફ્ટ ટીમમાં ઇન્સ્ટોલ નામના બટન પર ક્લિક કરો. ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરતાં તમારી સામે તમારા મોબાઈલમાં માઇક્રોસોફ્ટ ટીમ્સ એપ્લિકેશન ડાઉનલોડ થવા લાગશે. 1%, 2% અપ ટુ 99% થશે. ત્યારબાદ તમારા મોબાઈલમાં આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થશે. ઇન્સ્ટોલિંગ પ્રક્રિયા ચાલુ છે. ત્યારબાદ સાઇન ઇન નામનું બટન આવશે, જેના પર ક્લિક કરતા આ રીતનું યુઝર ફેસ ખુલે છે, જેમાં તમારે તમને આપેલો યુઝર આઈડી શિક્ષકનો હોય તો શિક્ષક અને વિદ્યાર્થીનો હોય તો વિદ્યાર્થીનો યુઝર આઈડી ટાઈપ કરો અને સાઇન ઇન બટન પર ક્લિક કરો. સાઇન ઇન બટન પર ક્લિક કરતા તમને પાસવર્ડ ટાઈપ કરવા માટેનું ઓપ્શન ખુલશે, જેમાં પાસવર્ડ ટાઈપ કરી અને સાઇન ઇન બટન કરશો એટલે ફરી પ્રોસેસ થશે અને તમને પ્રોસેસ થતાં સેજ વાર લાગશે. મતલબ તમારે વી આર સાઇન યુ ઇન, પ્લીઝ વેઇટ. થોડીક ક્ષણ માટે આ રીતનું જોવા મળશે. ત્યારબાદ તમારી સામે આ રીતનું સ્ક્રીન જોવા મળશે, જેમાં નેક્સ્ટ બટન કરી અને ગોટ ઇટ પર ક્લિક કરવાનું રહેશે. ગોટ ઇટ પર ક્લિક કરતાં તમારે પ્રોસેસ ચાલુ થઈ જાય છે અને તમારી સામે આ રીતની યુઝર ફેસ જોવા મળે છે. મિત્રો, જો તમને આ નાના વિડીયો પસંદ પડે તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. થેન્ક યુ.